ગુજરાતી હોય અને કઢી ખાવાના શોખીન ના હોય એવું બને જ નહીં. દરેક ગુજરાતીને કઢી તો ભાવતી જ હોય અને દરેકના ઘરમાં કઢી બનતી જ હોય છે. આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાંની કઢી, જે એકદમ ટેસ્ટી બને છે અને બહુ સરસ લાગે છે એ કઢી. તો ભરેલા મરચાંની કઢી બનાવવા માટે મેં આ 100 ગ્રામ મરચાં લીધા છે અને મરચાં આ રીતના લેવા, થોડા મીડિયમ સાઇઝના અને જાડી છાલવાળા હોય ને એવા મરચાં લેવાના. અને આ બહુ તીખા મરચાં પણ નથી, મીડિયમ છે. સૌથી પહેલાં આપણે મરચાંમાં મસાલો ભરી લેવાનો છે, કારણ કે આ ભરેલા મરચાંની કઢી છે. તો મસાલો બનાવી લઈએ. 8 થી 10 કળી લસણ લેવાનું છે, પ્રમાણે મીઠું નાખશું. આ લસણને આપણે ઝીણું ખાંડી લેવાનું છે. લસણ સરસ ખંડાઈ ગયું છે, જો એકદમ ઝીણું થઈ ગયું છે. તો હવે બીજા મસાલા નાખી દેવાના છે આમાં. લસણને આપણે એક જગ્યાએ ભેગું કરી લઈશું, એટલે મસાલા મિક્સ કરવામાં આસાની રહે. 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી ચણાનો લોટ લેવાનો છે. થોડી કોથમીર નાખશું. અને જો ગળપણ વધારે પસંદ હોય તો આમાં થોડી ખાંડ નાખી શકો, પણ હું અત્યારે ખાંડ નહીં એડ કરું. આ બધું મિક્સ કરી લઈશું. થોડું 1 ચમચી જેટલું તેલ એડ કરશું. મસાલો તૈયાર થઈ ગયો. હવે મરચાં ભરી લઈએ. આપણે મરચાંમાં પહેલાં કટ લગાવી દઈશું. તો આ મરચાં આપણા ભરીને તૈયાર છે. હવે કઢી બનાવવાની તૈયારી કરી લઈએ. આપણે કઢીના વઘાર માટેની તૈયારી કરવાની છે. તો આ 10 થી 15 કળી લસણ લીધું છે અને 1 ટુકડો આદુનો. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને હવે ઝીણું ખાંડી લઈશું. સરસ ઝીણું ખંડાઈ ગયું. આ 1 લીટર છાશ લીધી છે. મસાલા નાખી દઈશું. તો 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી ભરીને મરચું નાખશું, 2 ચમચી ચણાનો લોટ. હવે બધા મસાલા છાશમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બધા મસાલા છાશમાં સરસ મિક્સ થઈ ગયા છે. આપણે કઢાઈ લીધી છે અને એમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. સૌથી પહેલાં આપણે મરચાંને ફ્રાય કરવાના છે, પછી કઢીનો વઘાર થશે. તેલ ગરમ થઈ ગયું છે, મરચાં નાખી દઈશું. આપણે મરચાંને બહુ ફ્રાય નથી કરવાના, થોડા કાચા પાકા રહી એવા જ ફ્રાય કરવાના છે, કે થોડો કાચો સ્વાદ નીકળી જાય એટલા માટે. બસ આ રીતના. કઢી વઘારવા માટે મેં આ 3 ચમચી તેલ લીધું છે. જીરું ફૂટી ગયા છે. હવે હિંગ નાખશું, 5 ચમચી જેટલી લીધી છે. લીમડો, 1 ડુંગળી સમારેલી, 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખી અને 2 મિનિટ માટે આપણે આને સાંતળી લેવાનું છે. ડુંગળી લસણ ફ્રાય થઈ ગયા છે. તો હવે છાશ નાખી દેવાની છે. હવે આમાં એક ઉભરો ના આવે ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. તો કઢી થોડી ઉકળી ગઈ છે અને ઘાટી પણ થઈ ગઈ છે. તો 2 ચમચી ખાંડ નાખશું. તમારે ખાંડની જગ્યાએ ગોળ નાખવો હોય તો ગોળ પણ નાખી શકાય, પણ હું તો ખાંડ નાખું છું. અને 1 થી 2 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળવાની છે. કઢી સરસ ઉકળી ગઈ છે. તો હવે 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે અને એને નાખવાની છે આમાં. કસૂરી મેથીથી બહુ સરસ ટેસ્ટ આવે કઢીનો, એટલે એ જરૂર નાખવી, સ્કીપ ના કરવી. તો બસ હવે 5-1 મિનિટની અંદર આ કઢી તૈયાર થઈ જશે. તો આ જ્યારે તમે ભરેલા મરચાંની કઢી બનાવો ને ત્યારે કઢી તૈયાર થઈ જવાની 5-1 મિનિટની જ્યારે વાર હોય છે ને ત્યારે મરચાં એડ કરવાના હોય છે.
તો બસ હવે આ કઢી થઈ જવાની તૈયારી જ છે. તો આપણે મરચાં એડ કરી દઈએ. તો એક એક કરીને આપણે મરચાં એડ કરી દઈશું. અને મરચાં એડ કર્યા પછી આપણે કઢીને હવે બહુ ઝાઝી વાર માટે ઉકાળવાની નથી. બસ 3 થી 4 જ મિનિટ. એટલે મરચાં થોડાક કડક રહેશે તો ખાવાની મજા આવશે. બસ 3-4 મિનિટ થાય એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ અને જો કઢી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. તેલ પણ ઉપર આવી ગયું સરસ અને મરચાં પણ એકદમ સરસ આમાં મિક્સ થઈ ગયા છે. અને જો કાચા પાકા જ છે, એકદમ આપણે પાકવા નથી દેવાના. તો બસ આ કઢી તૈયાર છે. તો હવે ગેસ ઓફ કરી દઈશું અને ઉપરથી આપણે થોડી કોથમીર નાખી દઈશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી ભરેલા મરચાંની કઢી. તો આને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી ભરેલા મરચાંની કઢી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. આ કઢીને તમે ભાત, ખીચડી અથવા રોટલા સાથે ખાઈ શકો છો. બધા સાથે આ કઢી સારી જ લાગે છે. તો સારું, ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.